મજા રહી છે. કેમ છે? બસ મજા છે. તમે કયો? આ મંદિરનો વહીવટ ને બધું પૂજાપાઠનો કોઈ ઘટતું કરો તો નથી ને? અને જો ઘટતું હોય ને તો ટ્રસ્ટમાં મને કહી દેજો, લખાવી દેજો, બધી વસ્તુ અહીં પહોંચી જશે. ના ના પ્રવીણભાઈ, આ તમારી જેવા વ્યક્તિ આ મંદિરના ટ્રસ્ટી હોય પછી હું ઘટે? અને બાકી તો બધી દયા રામજીની છે. હા તો પૂંજારીજી, હું તમને એમ કહું, આ વખતે અષાઢી બીજમાં શ્રીફળ અને ધજા મારા તરફથી ચડશે. એક મિનિટ. નહીં પૂજારીજી, અષાઢી બીજની ભગવાનને ધજા અને શ્રીફળ તો પહેલા મારું જ ચડશે. નહીં પૂંજારીજી, આ અષાઢી બીજે પહેલું શ્રીફળ અને ધજા મારા તરફથી ચડશે. એ મિસ્ટર, તમે એ નહીં ભૂલતા કે હું આ શહેરની મેયર છું. નહીં મેડમ, આ મંદિરનો ટ્રસ્ટી હું છું અને આખા મંદિરનો વહીવટ હું જ કરું છું. ટ્રસ્ટી હોય તો શું થઈ ગયું? અરે ટ્રસ્ટી હોય ને તો તમે તમારા ઘરના, હું તમને મારી ગાડીના કાચ પર ચડેલી ધૂળ બરાબર પણ નથી ગણતી. તો તમે પણ સાંભળી લો મેડમ, તમારી કિંમત પણ મારા બૂટ પર ચડેલી ધૂળ બરાબર પણ નથી. એ મિસ્ટર, તમારી એટલી ઓકાત તો નથી જ કે તમે મારું અપમાન કરો? તો તમે પણ કેમ મારું સન્માન કર્યું છે? આ અપમાન જ કર્યું છે ને? એ તો જેવી જેની ઓકાત હોય ને એ જ પ્રમાણેનું વર્તન કરવું પડે. માણસની ઓકાત રૂપિયા અને ચમચમાતી ગાડી નથી થતી મેડમ. માણસની ઓકાત બજારમાં નીકળો ને ત્યારે પાંચ માણસ પૂછે છે કે કેમ છો ભાઈ, ત્યારે એની ઓકાત મપાય છે. એટલે એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે હું જ્યારે બજારમાં નીકળું છું ત્યારે મારો કોઈ ભાવ નથી પૂછતો એમ? હા હા 100% મેડમ. તો ઠીક છે, ચાલો મારી સાથે, હું તમને અત્યારે બતાવું કે કોની કેટલી ઇજ્જત છે. ચાલો. શ્યોર, ચાલો અત્યારે જ જઈએ. હું પ્રવીણ કાકા. સીતારામ. સીતારામ ભાઈ કેમ છે? બસ મજા મજા. હા તો ભલે મળી ગઈ. ઓકે સીતારામ. હા સીતારામ. મેડમ, તમે મંદિરમાં જોઈ લીધું ને, આપણે દૂરે જવું નથી પડ્યું કે મારી લોકોમાં કેટલી ઓકાત છે. મોં કેમ ફેરવી લીધું મેડમ? મોં ફેરવવાથી હકીકત બદલી નથી જતી. અને હકીકત એ છે કે તમે ભલે આ શહેરના મેયર રહ્યા પણ લોકોમાં તમારી કોઈ વેલ્યુ નથી, કારણ કે તમે પબ્લિકમાં આજ સુધી ધાક ધમકીથી જ વહીવટ કર્યો છે, કોઈને સાથે પ્રેમથી વર્ત્યા જ નથી. શટ અપ. મમ્મી, શું થયું? તમે કઈ ગુસ્સામાં હોય એવું લાગી રહ્યું છે. સાલો પેલો ટ્રસ્ટી એના મનમાં સમજે છે શું? પોતે ત્રણ કોડીનો છે અને બધાની વચ્ચે એણે મારું અપમાન કર્યું. કોણ? પેલા મંદિરના ટ્રસ્ટી પ્રવીણભાઈની જ વાત કરો છો ને તમે? હા હા, એ જ ટ્રસ્ટી. નથી કોઈ સ્ટેટસ, નથી કોઈ લેવલ કે નથી કોઈ ઓકાત. તને ખબર છે, દર અષાઢી બીજે પહેલી શ્રીફળ અને પહેલી ધજા આપણી ચડે છે. આ વખતે ટ્રસ્ટીએ મને કીધું કે પેલી ધજા અને શ્રીફળ એનું ચડશે.
એની આ હિંમત કે તમારી સામે બોલે? મમ્મી, આવા વ્યક્તિને તો પાઠ ભણાવવો જ જોઈએ. ભણાવીશ, જરૂર પાઠ ભણાવીશ. હવે તું જો આ તારી મમ્મી કરે છે શું? જે જગ્યાએ મંદિર ઊભું છે ને, એ મંદિર ભલે ટ્રસ્ટ નું હોય, પણ એ જે જગ્યા છે ને, એ નગરપાલિકાની છે. એટલે મમ્મી, તમે એ મંદિર તોડાવી નાખશો? ના ના, એ મંદિર હું તોડાવીશ તો નહીં. જો એ મંદિર હું તોડાવીશ ને, તો બધી જગ્યાએ હોબાળો મચી જશે. પણ હા, એ મંદિર તોડાવ્યા વગર હું તારે જરૂર મળાવી દઉં. સાડી બીજ પહેલા એ મંદિર હું બંધ કરાવી દઈશ. અને હવે હું એ જોઉં છું કે એ મંદિરમાં એ બે બદામનો ટ્રસ્ટી કેવી રીતે ધજા ચડાવે. પ્રવીણભાઈ, આ હું. રામ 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 રામ. આ જગતના બંધ દરવાજાના તાળા ખોલનાર સર્જનહાર ના ખંડમાં તાળા કોણે મારી દીધા? રાધાબેન નો માણસ હતો? હા, એ મારો માણસ હતો. બેન, તમારી આટલી બધી હિંમત, તમે ભગવાનના મંદિરમાં તાળા મરાવી દીધા, અને તમારી આટલી હિંમત કે તમે આ શહેરના મેયર સાથે આવી રીતે વાત કરો, ઊંચા અવાજે વાત કરો. માફ કરજો બેન, હું કોઈ મેયરથી નથી ડરતો. હું ડરું છું ફક્ત આ દુનિયાના સર્જનહારથી. અને તમે આ શહેરના મેયર છો, કોઈ આ દેશના વડાપ્રધાન નથી. અને જો કદાચ તમે વડાપ્રધાન હોવ ને, તો આ મંદિરને તાળા મારવાનો તમારે કોઈ અધિકાર નથી. હે પૂજારી, મારી સામે ઊંચા અવાજે વાત નહીં કરવાની. તમે એ વાત નહીં ભૂલતા કે આ મંદિર જે જગ્યા ઉપર ઊભું છે ને, એ પાલિકાની જમીન છે, એટલે એની ઉપર પાલિકાનો હક લાગે, અને એ પાલિકા આ મેયરના અંડરમાં છે. સમજ્યા? હા બેન, તમારી વાત તો બરાબર છે, પણ કદાચ તમે એક વાત ભૂલો છો. આ મંદિર અને આ મંદિરની જમીન, એની ઉપર કોઈ નગરપાલિકા કે સરકારનો અધિકાર નથી. આ બધું સાર્વજનિક છે. ના ના પૂજારી, એ વાત જરાય ભૂલી નથી. મને ખબર છે કે મંદિરની જગ્યા અને મંદિરની આવક ઉપર નગરપાલિકાનો કોઈ હક નથી, પણ તમે એક વાત જરૂર ભૂલો છો કે અમે લોકો ધારીએ ને ત્યારે આ કબજો પાછો મેળવી શકીએ છીએ. જુઓ મેડમ, આ પૂંજારે જેની વાત ખરી છે, આનું પરિણામ સારું નહીં આવે, માટે તમે આ મંદિરના તાળા ખોલાવી નાખો. આ મંદિરના તાળા ત્યારે જ ખુલશે, અષાઢી બીજના દિવસે આ મંદિરને મારું શ્રીફળ અને મારી ધજા ચડશે. તો તમે પણ એક વાત નોટ કરી લો મેડમ, તમારું ધજા ને શ્રીફળ કોઈ કાળા ચડશે નહીં. અરે અષાઢી બીજ તો શું, પણ આડે દિવસે પણ નહીં ચડે. ઓહો, આટલો બધો પાવર છે એમ ને તમને? જો તમે ટ્રસ્ટી છો તો તમને આટલો પાવર છે, તો હું આ શહેરની મેયર છું, અને હવે હું એ જોઉં છું કે આ મંદિરના તાળા કેમ ખુલે છે. છોકરી, ત્યાં જ ઉભી રહેજે. કે મારો રસ્તો રોકીને ઊભો છે? આંખો ખસને મને જવા દે. મારે તને એટલું જ કેવું છે કે તારા પપ્પાને કહેજે કે મારે મમ્મીની સામે ન પડે, નહીં આ મંદિરને જેમ તાળા લાગી ગયા છે ને, એમ તારા ઘરને તાળા લાગતા વાર નહીં લાગે. સમજી? તું કે તારા મમ્મી કઈ આ દેશના સર્વોપરિ નથી? આખા શહેરમાં કઈ તમારી હુકુમત નથી ચાલતી કે તમે લોકો મારા ઘરને તાળા મારી શકો? એ છોકરી, તું કદાચ એ વાત ભૂલી રહી છે કે મારા મમ્મી આ શહેરના મેયર છે. મેયર
ખબર છે મને કે તારા મમ્મી આ શહેરના મેયર છે, પણ એક મેયરનો એટલો પણ હક નથી જ હોતો કે કોઈના ઘરને તાળો મારીને એને શહેરમાંથી તડીપાર કરી શકે। મારી સાથે ખોટી બહેસ ના કર, તું ચૂપચાપ તારા પપ્પાને સમજાવ કે મારા મમ્મીની સામે ના પડે, અને હા એમને જઈને કહેજે કે ચૂપચાપ જઈને મારા મમ્મીની સામે સમાધાન કરી લે। હવે તો વાત વટ ઉપર આવી ગઈ છે। હવે અષાઢી બીજે મંદિરમાં પહેલું શ્રીફળને ધજા મારા પપ્પા ચડાવશે। ઓહો, એટલો બધો પાવર છે એમ? તો પછી હું પણ જોઉં છું કે તારા પપ્પા અષાઢી બીજના દિવસે ધજા કેવી રીતે ચડાવે છે। એ જોવા માટે તને રાની જોવી પડે, કાલે જ અષાઢી બીજ છે, કાલે જોઈ લેજે તું। તને કદાચ એ તો ખબર જ હશે ને કે મંદિરને મારા મમ્મીએ તાળા મરાવી દીધા છે। ભગવાનના દરબારને તાળા મારનાર આજ સુધી કોઈ આ ધરતી પર પેદા નથી થયો। તારી મમ્મીની આ હરકત બહુ લાંબી નહીં ચાલે, કાલે સવારે તું જોઈ લેજે શું થશે। આ જોઈએ છીએ કાલે સવારે, ચાલ ખાસ આવે। તોડી નાખ્યું છે, અને મેં તો એવું પણ સાંભળ્યું છે કે ત્યાં પૂજા પાઠ પણ શરૂ થઈ ગયા છે। એ લોકોની એટલી હિંમત કે મારી વિરુદ્ધ જઈને મંદિરના તાળા ખોલી નાખે? નહીં છોડું, નહીં છોડું એ લોકોને, હમણાં જ હું ત્યાં જાઉં। પણ મમ્મી સાંભળ તો કરા, મને પૂછ્યા વગર મંદિરના તાળા કોણે ખોલ્યા? આવો આવો મેડમ, આ મંદિરમાં તમારું સ્વાગત છે। એ બધી વાત પછી, તાળા કોણે ખોલ્યા? બેન, હવે તમે અહીં સુધી આવી ગયા છો તો ભગવાનનું શરણામ જ લ્યો, કારણ કે આ મંદિરના તાળા ખોલવાની હિંમત મેં કરી છે। કેમ કે આ મંદિર કોઈ તમારી જાગીર નથી, કે નથી કોઈ તમારી તિજોરીમાં પડેલી મિલકત કે એને તમે તાળા મારો। પૂજારી, આ તમે મારી વિરુદ્ધ જઈને જરાય સારું નથી કર્યું। તો બેન, તમે પણ આ દુનિયાના સર્જનહારની વિરુદ્ધ જઈને હારું નથી કર્યું, તો પછી આનું ગંભીર પરિણામ ભોગવવા માટે તૈયાર થઈ જજો। પરિણામ તો તમારે ભોગવવું પડશે મેડમ, કારણ કે તમને જો ખબર ન હોય ને તો હું તમને કહી દઉં, તમે જે આ મંદિરને તાળા માર્યા છે ને, એ વાત આખા શહેરમાં ફેલાઈ ગઈ છે, અને અત્યારે લોકોના ટોળે ટોળા પાલિકાની કચેરી આગળ ભેગા થયા છે, અને એ બધા તમારા રાજીનામાની માંગણી કરી રહ્યા છે। હેલો હેલો મેડમ, તમે અહીંયા ઓફિસેની આવતા, લોકો એકઠા થઈ ગયા છે, તમારી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, અને મેડમ તમે હમણાં ઘરની બહાર નીકળ્યા હતા, તમારી જાનનો ખતરો છે, હેલો મૂકું છું। બેન, તમારા હાવભાવ જોતા તો એમ લાગે છે કે આ ફોન કોઈ હારા સમાચારનો નહોતો। જોઈ લીધું ને તમે આ ભગવાનની વિરુદ્ધ જવાનું પરિણામ? બેન, તમે ચિંતા કરો, હું મીડિયા સામે નિવેદન આપી દઈશ, અને હું તમારા હોદ્દાનું સન્માન કરું છું, એટલે આ ધજા અને શ્રીફળ આ અષાઢી બીજનું તમારું જ ચડશે। ભાઈ,
અષાઢી બીજ ના દિવસે આ મંદિર ને શ્રીફળ અને ધજા તો ચડશે, પણ મારા એક ની નહીં, આપણા બંને ભાઈ બહેન. બોલો રામચંદ્ર ભગવાન કી જય.